જુઓ, આ મશીનમાં પહેલાં તો અહીંયાથી આનું આ કાઢી નાખવાનું, પછી અહીંયાથી આ આટા ખોલી નાખવાના, અને આ બધા સ્ક્રૂ છે એ સ્ક્રૂ ખોલી નાખવાના. મેં પહેલાંથી સ્ક્રૂ ખોલી નાખ્યા છે જેથી સમય ઓછો લાગે. અને આવી રીતે આને ઉપરનું કવર ખોલી લેવાનું એકદમ પ્રેમથી. આની અંદરથી આ ટાઈપની બેટરી નીકળી છે જે આવી સોકેટવાળી છે. મેં શું કર્યું, આને ખોલી અને જેવી રીતે પ્લસ માઇનસના કનેક્શન હતા એવી રીતે મેં પ્લસ માઇનસનો આખો કોમ્બો સોલ્ડરિંગ કરીને બનાવી લીધો છે. અને આ છે 18650 બેટરી. 18650ની બેટરી છે. 3.7ની એક સેલ છે, એટલે કે આ રીતનો એક સેલ છે 3.7નો. બરાબર છે. આ બે સેલનો કોમ્બો છે. ઘણા મશીનોની અંદર આવા સિંગલ કોમ્બો પણ નીકળે છે અને ઘણામાં આવા ડબલ. અને બહુ સારી ક્વોલિટીના મશીન હોય છે જેનું બેકઅપ બહુ સારું હોય છે, એમાં 3નો પણ કોમ્બો અમુક વખત નીકળે છે. તો આ સીધું મેં ખોલી અને જે જગ્યાએ બેટરીનું સોકેટ છે ત્યાં આને ફિટ કરી દીધું. અને આ બેટરીનું હાઉસિંગ છે, એટલે કે જ્યાંથી બેટરી મેં કાઢી હતી ત્યાં હું ફરીથી એને આવી રીતે લગાવી દીધી. અને આના અમુક લોક્સ હોય છે, ધ્યાનથી જોવાનું કે આના ખાંચા હોય છે. જો આ ખાંચા બનેલા છે, એ ખાંચાની અંદર એકદમ પ્રેમથી એને મેં બેસાડી દીધું. જુઓ, રાઈટ. અને જેવી રીતે ખોલેલું હતું એવી રીતે ફરીથી હું એને ફિટ કરી દઉં છું. અને વાયર કોઈ જગ્યાએ આવી રીતે નડતરરૂપ થતો હોય જે સ્ક્રૂની અંદર, તો એ વાયરને પ્રોપર વ્યવસ્થિત અંદરની બાજુ મેં કરી દીધો અને આ ઉપરનું કવર લગાડી દીધું. આ થઈ ગયું ફિટિંગ. પહેલાં હું આ લગાવી દઈશ. પછી ધીમેથી એના સ્ક્રૂ હવે હું અહીંયા ચાલુ કરીશ. તો આ લાઇટ્સ આવી ગઈ છે. હોલ્ડ કરીશ એટલે આ સ્ટાર્ટ. રાઈટ. હવે હું એને બંધ કરીને બતાવું. હવે એનું મેઇન વાઇબ્રેશન્સ આગળનું બોલ્સ લગાવી દઉં છું. આ ચાલુ. રાઈટ. બહુ સિમ્પલ હે, ખૂબ સરળ છે. આવી રીતે તમે પણ કરી શકો છો.